સમાચારના અંતે વાત કરીએ સુરતની તો સુરત ખાતે એન્જોય ફિલ્મ્સ ફેસ્ટિવલ દ્વારા ફેસ ઓફ ઇન્ડિયા 2020નું વર્ચ્યુઅલ ઓનલાઈન ફેશન કોન્ટેસ્ટ 2020માં ફેશન શો મિસ્ટર એન્ડ મિસ સુપર મોમ સુપર કિડ્સ એન્ડ ગોલ્ડન વુમન જેવી કેટેગરીમાં 400થી પણ વધુ એન્ટ્રીઓ આવી હતી, જેમાં વિશેષ અતિથિમાં જગદીશ પુરોહિત, CID ફેમ જીમી નંદા તથા કિડ્સ વર્લ્ડ નર્સરીના પ્રિન્સિપાલ દેવિકા કંસારા અને રૂપાળ શાહ, અમિત શાહ જેવી વિશેષ અતિથિની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Hi all, I want to give कोमल होती हैं बेटियां, माँ बाप के हर दुख में रोती हैं बेटियां, भाई के प्यार के लिए अपनी खुशियाँ कुर्बान कर देती हैं बेटियां, फिर भी ना जाने क्यों कोख में ही मारी जाती हैं बेटियां। बेटी बचाओ बेटी पढ़ाओ। बेटा बड़े भाग्यों से होता है, बेटा बड़े भाग्यों से होता है, लेकिन बेटी बड़े सौभाग्यों से होती है। बेटी बचाओ बेटी पढ़ाओ। बाबुल प्यारे सजन सखारे सुनो मेरी मैया, बोझ नहीं मैं किसी के सर का ना मझधार।